हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं काची केरीनो घड़ियो संभारो। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो काची केरीनो घड़ियो संभारो बनाववा माटे मैं ही 4 नानी साइज़नी काची केरी लीधी छे, जेने खाखड़ी पण कहेवामां आवे छे। हवे આપણે આની છાલ ઉતારી અને મોટા મોટા પીસીસમાં કટ કરી લેશું। તો અહીં મેં આવી રીતે સુધારીને તૈયાર કરી લીધી છે। હવે આપણે આનો સંભારો બનાવવા માટે એક વાસણમાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરીશું। અહીં તેલનું પ્રમાણ ઓછું રાખવું અને તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું, પિંચ જેટલી હિંગ, ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલા તજનો ભૂકો વઘારમાં જ એડ કરી દેવાનો। આવી રીતે તજનો ભૂકો એડ કરવાથી સંભારામાં સુગંધ ખૂબ જ સરસ આવે છે। હવે કેરી છે એને એડ કરી અને આપણે પહેલાં તો મિક્સ કરી લેશું અને હવે મસાલા કરીએ। તો મસાલામાં અડધી ચમચી જેટલું મીઠું, અહીં મીઠાનું પ્રમાણ તમારી રીતે ઓછા ઓછું કરી શકો। ત્યારબાદ અડધી ચમચી જેટલા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું, અડધી ચમચી જેટલો ધાણાનો પાવડર અને આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની। અહીં અડધી ચમચી જેટલા મરીનો પાવડર પણ તમે ઉમેરી શકો, હું પહેલાં નાખતા ભૂલી ગઈ છું, તો હવે એડ કરી દઈશું। અને હવે સૌથી છેલ્લે આપણે અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે અને ઢાંકણ ઢાંકીને લો ગેસની ફ્લેમ પર એને 10 મિનિટ સુધી કૂક કરવાનું છે। આ જ કેરીને તમે સ્ટીમ કરીને ત્યારબાદ વઘાર કરીને પણ આ સંભારો બનાવી શકો છો, પણ અત્યારે આપણે એને પાણીમાં જ કૂક કરીએ છીએ। તો 10 મિનિટ થઈ ગઈ છે, હવે ચેક કરીએ તો તમે જોઈ શકો છો પાણી ઘણું બધું બળી ગયું છે અને આપણે ચમચાની મદદથી કેરી ચેક કરીએ તો એ પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે। તો હવે આપણે ગોળ નાખીશું। તો અહીં 1/4 કપ જેટલો ગોળ લીધો છે અને એને આપણે આવી રીતે નાખીને મિક્સ કરી લેવાનો છે। ગોળ નાખ્યા બાદ ગોળનું પણ પાણી થાય છે, તો ફરીથી આપણે એને 7 થી 8 મિનિટ માટે પકાવીશું, જેનાથી ગોળનું પાણી બળી જાય અને થોડો જે રસો છે થીક થઈ જાય, ચાસણી જેવો। અહીં આપણે જે ચાસણી તૈયાર કરીએ છીએ એ મધ જેટલી ચીકણી તૈયાર કરવાની છે। તો ગોળનું પાણી છે એ લગભગ 7 થી 8 મિનિટમાં બળી જશે અને મધ જેવી ચાસણી તૈયાર થઈ જશે। તો હજી આપણે થોડો સમય રાખીશું, લગભગ 2 થી 3 મિનિટ મેં વધારે વાર પકાવ્યું છે અને હવે આપણો આ કાચી કેરીનો ગળ્યો સંભારો તૈયાર થઈ ગયો છે। ગેસ બંધ કરી દઈશું અને આપણે આ સંભારાને અત્યારે તો પીરસી શકીએ છીએ, પણ ફ્રીજમાં પણ તમે એને 2 થી 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, એ બિલકુલ બગડતો નથી। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।